કાંકરેજના વડા ગામ નજીક વેગેનાર કાર પલટી જતા ડીસાના નવા ગામના એક જ પરિવારના ત્રણ લોકોના કરુણ મોત નિપજ્યા છે. મૃતક પરિવાર કચ્છના મોમાઈ મોરાથી દર્શન કરીને પરત જઈ રહ્યો હતો. કાંકરી તાલુકાના વડા નજીક સોમવારે સાંજના સમયે ડીસા તાલુકાના નવાગામના પ્રજાપતિ પરિવારને અકસ્માત નડતા કાર પલટી જતા પરિવારના ત્રણ લોકોનું કરુણ મોત નિપજ્યા હતા. પરિવાર કચ્છથી દર્શન કરીને પરત આવતો હતો. કાંકરી તાલુકાના થરા નજીક વડા સાંજના 4 વાગ્યાના સુમારે ડીસા તાલુકાના નવાગામના પ્રજાપતિ પરિવાર વેગેનાર કાર GJ02BP4736 નંબરની કારમાં કચ્છના મોમાઈ મોરાથી દર્શન કરીને પરત આવતા હતા ત્યારે અચાનક કારે પલટી મારતા કારમાં સવાર પ્રજાપતિ વિજાબેન ગણપતભાઈ ઉંમર વર્ષ 50, પ્રજાપતિ અપેક્ષાબેન મનુભાઈ ઉંમર 16 વર્ષ, પ્રજાપતિ રેવાબેન મેવાભાઈ ઉંમર 90નું ઘટના સ્થળે કરુણ મોત નિપજ્યું હતું. જ્યારે પ્રજાપતિ રોહિત ગણપતભાઈ 38 વર્ષ, પ્રજાપતિ ગણપતભાઈ મેવાભાઈ ઉંમર 58, નિવાન રોહિતભાઈ ઉંમર 5, તમામ રહેવાસી નવા ડીસાને વધુ સારવાર માટે ધારપુર મોકલ્યા હતા. તેમજ હિનાબેન રોહિતભાઈ પ્રજાપતિ 29ને થરા ખાતે સારવાર અપાઈ હતી. આ ઘટનાની થરા પોલીસને જાણ થતા થરા PSI PN જાડેજાએ પોલીસ સ્ટાફ સાથે આવી મૃતકોની લાશને PMRથી થરા રેફરલ લાવી PM કરાવી લાશનો કબજો વાલી વારસોને સોંપ્યો હતો.